હેલો ફ્રેન્ડ્સ, વેલકમ યુ ટુ માય ચેનલ. કેમ છો? આજે હું તમારી માટે સરસ વિડીયો લઈને આવી છું. જે કૃષ્ણા ધોતી કહેવામાં આવે છે તેમનું કટિંગ કઈ રીતે કરવું અને સિલાઈ કઈ રીતે કરવી તે હું તમને બતાવવાની છું. જે 1.5 મીટર કાપડની અંદર 8 થી 10 વર્ષનું બાળક ધોતી પહેરી શકે તેમનું કટિંગ અને સિલાઈ કઈ રીતે કરવું તે હું તમને બતાવવાની છું. મારો વિડીયો ખાસ ધ્યાનથી જોજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ રીતે મેં ડબલ ફોલ્ટ વાળીને કાપડ રાખેલું છે. તેમાં સૌપ્રથમ આપણે ધોતીની નીચેનો ભાગ તેમની લંબાઈનું માપ લેવાનું આવશે. જેમની લંબાઈ છે 26 ઇંચ. આ રીતે લંબાઈ આપીને એક લાઇનિંગ દોરી લેવી અને એક બોક્સ બનાવી લેવું. આ રીતે એક બોક્સ બનાવી લેવું. જેમની લંબાઈ 26 ઇંચ અને એમની પહોળાઈ આવશે 49 ઇંચ. જે આપણે 3 પાર્ટમાં અલગ અલગ પાર્ટ બનાવી લેવાના છે. 13 ઇંચના આ રીતે 3 પાર્ટ એક સરખા આ રીતે બનાવવાના છે. આ રીતે મેં 3 પાર્ટ બનાવી લીધા છે એક સરખા. પછી મેં આ રીતે 13 ઇંચની આ રીતે લાઇનિંગ આપી અને પછી આ રીતે એક પાર્ટને બીજા પાર્ટ સાથે જોડી લીધું છે. અને જે ઉપર ત્રાંસનું કટિંગ છે તે થોડુંક કટ કરી લેવાનું છે. થોડુંક ત્રાંસમાં ભાગ છે એટલા માટે. અને પછી તેમની લંબાઈ આવશે, જે સીટની લંબાઈ આવે છે તેમની લંબાઈ આવશે 10 ઇંચ અને કુલ 4 ઇંચની પહોળાઈ આવશે. 2 ઇંચ આ ભાગ અને 2 ઇંચ પેલી સાઈડ. 2 ઇંચ આ સાઈડ અને 2 ઇંચ પેલી સાઈડ. પછી આ રીતે રાઉન્ડ આપી દેવો. અને પછી જે એક ભાગ છે ત્યાં થોડોક ક્રોસમાં થોડોક લાઇનિંગ આપી દેવાની છે. જે આ ત્રાંસ કટિંગ કરી લીધું છે મેં. અને પછી જે ગોળાઈ આકાર આપેલો છે તેમનું પણ કટિંગ કરી લેવું. પછી આ સાઈડમાં જે ખૂણાનો ભાગ છે ત્યાં આ રીતે ગોળ કટિંગ કરી લેવું. જે આપણું ધોતીનું કટિંગ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. જે લંબાઈ કાપેલી છે પછી જે નીચેનો વધારાનો ભાગ છે તે કટ કરેલો છે તેનો આપણે ઉપરનો નેફો વાળવાનો આવશે. જ્યાં નેફો બનાવીને તૈયાર થઈ ગયો છે. ચલો હવે આપણે એમની સિલાઈ કઈ રીતે કરવી તે શીખીએ. સૌપ્રથમ બંને જે નીચેના ભાગ આવે છે તેમાં તમારી મનપસંદ લેસ મૂકવાની આવશે. આ રીતે મનપસંદ લેસ લગાવી લેવી. આ રીતે લેસમાં સિલાઈ કરી લેવી. અને જે મેં સિલાઈ કરીને બંને ભાગ કમ્પ્લીટ કરી લીધા છે. તો હવે આપણે ચીપટી ક્યાંથી લેવાની આવશે તે ખાસ ધ્યાનથી જોજો. જે ગાળો આપેલો છે ત્યાંથી તે નીચે લેસ મૂકેલી છે ત્યાં સુધી આ રીતે ચીપટી લેવાની આવશે. એ પણ જે આપણા ગાળાની લંબાઈ છે 10 ઇંચ, તો 10 ઇંચ જેટલી જ ચીપટી લેવાની આવશે. આ રીતે ચીપટી લઈ અને સિલાઈ કરી લેવી બંને ભાગમાં. આ રીતે આપણે ચીપટી લઈને તૈયાર કરેલા છે. તો આવી રીતે સિલાઈ કરેલા લાગશે આપણા ભાગ. જે ઉપર બંને લેસ લગાવેલી છે આ રીતે પહેલાં બંને ભાગ રાખવાના. અને પછી જે આ ગોળ રાઉન્ડ આપેલો છે આપણે સીટનો
તે ગોળ રાઉન્ડ નીચે લેસ સુધી આ રીતે લેસના ભાગમાં નીચે ગોળ આવે તેને આ રીતે સિલાઈ કરવાની આવશે। જે પછી બીજો ભાગ પણ આ રીતે આ મેં કઈ રીતે પલટાવ્યું છે એ રીતે પલટાવીને આ રીતે બીજો ભાગ એની ઉપર મૂકવાનો આવશે। આ રીતે સિલાઈ કરવાની આવશે। મેન ખાસ આ જ જોવાનું છે, સિલાઈ કઈ રીતે કરવાની। આ પલટાવીને આ બંને ભાગને આ રીતે પલટાવીને સિલાઈ કરવાની આવશે। ચલો આપણે આમની સિલાઈ કઈ રીતે કરવી તે હું તમને બતાવું। જે સીટની લંબાઈમાં ગોળ આપણે રાઉન્ડ આપેલો છે તેમને જે લેસ પટ્ટી લગાવેલી છે, ચીપટી લીધેલી છે, તેમને ત્યાં ગોળ રાઉન્ડને નીચે લેસ પટ્ટી સુધી આ રીતે સિલાઈ કરી લેવી। પહેલા ભાગને આ રીતે સિલાઈ થઈ જાય પછી બીજો ભાગ પણ જે મેં બતાવેલું છે એ રીતે પલટાવીને તેમને પણ લેસ પટ્ટીનો ભાગ આવે છે ત્યાં નીચે સુધી આ રીતે લેસ પટ્ટીવાળા ભાગને આ રીતે બંને ભાગ જોઈન્ટ થઈ જાય એ રીતે પલટાવીને આ રીતે બીજા ભાગને પણ એની ઉપર સિલાઈ કરી લેવી। આ રીતે જે બંને ચીપટી વાળો ભાગ એકદમ સરસ લાગે છે ધોતી પહેરેલી હોય છે ત્યારે। સિલાઈ થઈ જાય પછી આપણું આવી રીતે લાગશે સિલાઈ કરેલો ભાગ, તે તમે ખાસ ધ્યાનથી જોજો। અને પછી જે એક ભાગ બચેલો છે અને જે આ ભાગ બચેલો છે તે ત્રણેય ભાગ આપણે જોઈન્ટ કરવાના આવશે। જે આ ગોળ રાઉન્ડનો ભાગ છે અને જેમાં આપણે અડધે સુધી બંને ભાગમાં સિલાઈ કરેલી છે તે જે બચેલો ભાગ છે તેને આ રીતે જોઈન્ટ કરી લેવો। બંને ભાગ મૂકીને આ રીતે સિલાઈ કરી લેવી। ત્રણેય ભાગ ભેગા કરી અને આ રીતે સિલાઈ કરી લેવી। ખાસ હજી એકવાર તમે ધ્યાનથી જોઈ લો, જે આપણું ગાળાનું કટિંગ કરેલું છે એક ભાગનું જે વધેલો છે અને એક પેલામાં બંને ભાગ આપણે વધેલો છે અડધો ભાગ, તે આ બંને ભાગ જોઈન્ટ કરીને ત્રણેય ભાગમાં આ રીતે સિલાઈ કરી લેવાની આવશે। જે સિલાઈ થઈ જાય પછી આ રીતે આપણું સિલાઈ કરેલી ધોતી લાગશે। પછી તેમાં જે વધેલો છે આ રીતે લેસ પટ્ટી લગાવેલી છે તેમને આ રીતે ઘડી કરીને ઉપર એકદમ વચ્ચે સેન્ટરમાં આ રીતે સિલાઈ કરવાની આવશે બંને સાઈડ। જેમાં આપણે સાડીમાં પાટલી વાળીએ છીએ એ રીતે આ રીતે પાટલી વાળી અને આ રીતે એકદમ વચ્ચેના ભાગમાં સિલાઈ કરવાની આવશે। એકદમ સેન્ટરમાં જ સિલાઈ કરવાની। બંને ભાગને આ રીતે સિલાઈ કરી લેવી। પછી સિલાઈ થઈ જાય પછી આપણું સિલાઈ કરેલું આવું લાગશે ધોતી। પછી એમાં જે નેફો વાળવાનો આવશે ઉપરનો ભાગ તે મેં કટિંગ કરીને રાખેલું છે તેને આ રીતે લગાવી લેવું। જેમનું માપ મેં તમને બતાવેલું છે। નેફાની લંબાઈનું માપ આવશે 5 ઇંચ। આ રીતે ફરતી સિલાઈ કરી લેવી।
પછી સિવાયને આ રીતે આપણું ધોતી લાગશે એમાં આ રીતે નેફો ફરતી વાળી લેવો અને જેમાં આ રીતે ફરતી લેસ પટ્ટી લગાવવાની આવશે. આ રીતે ફરતી લેસ પટ્ટી લગાવી લેવી અને નેફો પણ વાળી લેવો. આ રીતે ફરતી સિલાઈ કરી લેવી લેસ પટ્ટીની. અને મેં લેસ પટ્ટીની સિલાઈ તૈયાર કરી અને નેફો પણ વાળીને તૈયાર કરેલો છે. તેમાં પિનથી આ રીતે ઇલાસ્ટિક લગાવીને તૈયાર કરી લેવું અને પછી જેમાં ઇલાસ્ટિક લગાવે છે પછી જે સિલાઈ થોડીક બાકી હોય છે તેમાં આ રીતે સિલાઈ કરી લેવી અને આપણું ધોતી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. કેટલી સરસ લાગે છે ધોતી. કેવો લાગ્યો ફ્રેન્ડ્સ તમને મારો વિડીયો? ચલો ફ્રેન્ડ્સ, બાય બાય.